तो गाइस તમારું સ્વાગત છે મારી YouTube ચેનલમાં। આજે હું તમને લીંબુ શરબત બનાવતા શીખવાડીશ। તેના માટે તમારે ખાંડ જોશે, પછી મીઠું જોશે, લીંબુ જોશે અને આ એક લીંબુ શરબતનો મસાલો છે તે તમને માર્કેટમાંથી મળી રહેશે એ જોશે અને બરફ જોશે। ચાલો આપણે લીંબુ શરબત બનાવીએ। ચાલો તો આપણે 2 કપ જેટલું બનાવશું એટલે પાણી લેશું પહેલા। તો આપણે 1 ટીસ્પૂન જેટલી ખાંડ નાખીશું। હજી થોડીક નાખીશું અને આને હલાવી લેશું। તો આને સરખી રીતે હલાવી લીધું છે મેં। હવે આમાં થોડુંક એવું મીઠું નાખીશું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો। ચાલો હવે આપણે લીંબુ નાખીશું। તો મેં આમાં અડધું લીંબુ નાખ્યું છે। ઓકે, ચાલો હવે મારો લીંબુ ચાલો હવે આપણે આને સર્વ કરીશું। ચાલો હવે આપણે 2 ગ્લાસ લેશું, તેમાં આ લીંબુ શરબતનો મસાલો નાખીશું। તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો। હું અહીં અડધી ટીસ્પૂન નાખી રહી છું। પછી આઈસ ક્યુબ્સ નાખશું। ચાલો હવે આપણે આપણો લીંબુ શરબત નાખીશું। તો ખૂબ સરળ ટીપ સાથે આપણું લીંબુ શરબત તૈયાર થઈ ગયો છે। આ તમે તમારા ફ્રેન્ડ્સ સાથે પી શકો છો। તો મારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં।